નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સોર્ટિંગ ટેકનિક્સમાં આપણો નેક્સ્ટ ટાઈપ આવે છે સિલેક્શન સોર્ટ. સિલેક્શન સોર્ટ શું છે, કઈ રીતના કામ કરે છે, એનું એક્ઝામ્પલ અને એનું અલ્ગોરિધમ છે આ વિડીયોની અંદર જોશું આપણે. તો આપણે આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ. સ્પેસિફિકલી ઇન પ્લેસ ઓફ કમ્પેરિઝન સોર્ટ. બરાબર કે ફર્સ્ટ પોઈન્ટ શું આવે છે આપણો કે સ્પેસિફિકલી ઇન પ્લેસ ઓફ કમ્પેરિઝન સોર્ટ, એટલે સ્પેસિફિક પ્લેસમાંથી કમ્પેરિઝન કરવાનું કામ કરશે તમારું સિલેક્શન સોર્ટ. સેકન્ડ પોઈન્ટ આપણો આવે છે અરેન્જ ધ ડેટા ઇન પ્રોપર ઓર્ડર. જે ડેટા છે એ ડેટાને પ્રોપર અને વ્યવસ્થિત અરેન્જ કરવાનું કામ છે ને અહીંયા તમારું સિલેક્શન સોર્ટ કરશે. થર્ડ પોઈન્ટ આવે છે ઇટ વર્ક્સ બાય રિપીટેડલી સિલેક્ટિંગ સ્મોલેસ્ટ ઓર લાર્જેસ્ટ એલિમેન્ટ. બરાબર, એટલું કામ કરવાનું મેથડ કઈ રીતના છે કે કન્ટિન્યુઅસલી છે ને સોર્ટિંગ જેમ જેમ થતું જશે એમાંથી સ્મોલેસ્ટ અથવા કોઈ લાર્જેસ્ટ એલિમેન્ટ છે સિલેક્ટ કરીને એની સાથે કમ્પેરિઝન છે એ કરવાનું ચાલુ રાખશે. આ મેઇન છે એના થર્ડ પોઈન્ટ. હવે તમે કોઈ બુક્સ બીજી બધી વાંચો છો, રેફરન્સ બુક, તો એમાં તમે આ બધા અલ્ગોરિધમ જોવો છો. બરાબર, જે ટેકનિક્સ ટાઈપ છે જે બધી સોર્ટિંગ ટેકનિક, એમાં તમને બહુ બધું લાંબુ લિસ્ટ આઉટ આપેલું હશે. આપણી ચેનલની અંદર એક પ્લસ પોઈન્ટ શું છે કે પોઈન્ટ ટુ પોઈન્ટ અને વ્યવસ્થિત રીતે ગળે ઉતરી જાય એ રીતના સમજાવવામાં આવે છે. આ એના મેઇન પોઈન્ટ્સ છે ને આ રીતના આખું એનું વર્કિંગ થઈ છે. હવે એનું એક્ઝામ્પલ જોઈએ એટલે તમને આ આખો જે સોર્ટિંગ છે સિલેક્શન સોર્ટ એ 100% કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. ત્યારબાદ આપણે એનું એક એક્ઝામ્પલ જોઈએ એટલે તમને આ વસ્તુ ખ્યાલ આવે. સૌપ્રથમ તો સ્ટાર્ટ ક્યાંથી કરવાનું. મોટામાં મોટો એલિમેન્ટ 64 છે, નાનામાં નાનો એલિમેન્ટ 11 છે. આપણે સ્ટાર્ટ કરીએ 64થી. બરાબર, અહીંયા વચ્ચે દિવાલ જેવું રાખી દઉં છું. 64 અને જે તમારી જે નાનામાં નાની વેલ્યુ છે એની સાથે કમ્પેરિઝન. આ વેલ્યુ પર ગમે ત્યાં હોય. બરાબર, આ બે સાથે પહેલાં તો કમ્પેરિઝન થશે. કમ્પેરિઝન થઈ ગયા પછી હવે માની લો કે 11 છે એ વેલ્યુ નાની છે. બરાબર, વેલ્યુ નાની છે તો એનું સ્વેપિંગ છે એ પરફોર્મ થશે. એટલે ફર્સ્ટ સ્ટેપ આપણે 11, 25, 12, 22 અને 65. બરાબર છે, 11નો કાર્યક્રમ પૂરો થઈ ગયો આપણો. એ જ રીતના આવે છે 25. બરાબર, 25 કમ્પેરિઝન કરશે કેની સાથે? આ બધી વેલ્યુ છે એ બધી વેલ્યુ સાથે. એની આગળની વેલ્યુ જો કોઈ મોટી હોય કે નાની હોય એની સાથે કમ્પેરિઝન તો થશે જ. 25, 11 તો બે એની જગ્યાએ સેટ છે. 25, 12, 22 અને 65. એટલે નેક્સ્ટ આગળ આપણે નેક્સ્ટ સ્ટેપ શું થશે કે 25 અને 12નું કમ્પેરિઝન ભાઈ થાય એવું છે તો એ બે જગ્યાએ છે ને તમારું સ્વેપિંગ થશે. એટલે તમારું જે 11, 12, 25, 22 અને 65. બરાબર છે. હવે આપણો જે આ કેસ છે આ કેસને આપણે આગળ લઈ જાય એટલે અહીંયા મૂકી દઈએ એને. બરાબર, હજી 25 કરતાં આપણે નાની વેલ્યુ અને મોટી વેલ્યુ હજી અવેલેબલ છે. આ આગળનું છે એ ઓટોમેટિક સોર્ટિંગ છે એ થતું જશે સિલેક્શન સોર્ટમાં. બરાબર, 25 અને 22 અને 65. બરાબર, તો કે ભાઈ આ બેનું કમ્પેરિઝન થાય છે એની કરતાં નાની વેલ્યુ અવેલેબલ છે તો એ બેનું સ્વેપિંગ છે એ પરફોર્મ થશે અને એની આગળની વેલ્યુઝ પણ બધી ચેક થતી જશે. બરાબર, 25 ને 11 અને 12 સાથે કમ્પેર કરશે પછી આ આગળ જશે 22 સાથે. બરાબર, થાય એવું છે તો સ્વેપિંગ પરફોર્મ થશે. 11, 12, 22, 25 અને 65. બરાબર, હવે એ જ રીતના લાસ્ટ આવે છે 65. 25 પહેલાં આગળની વેલ્યુઝ બધી ચેક કરી જોશે, પછી અહીંયા જોશે, પછી ભાઈ અહીંયા ચેક કરશે તો કે ભાઈ આગળની વેલ્યુ છે એ મોટી છે, ભાઈ આમાં સ્વેપિંગની કંઈ જરૂર નથી. તો ફાઇનલ તમારું આઉટપુટ છે 65. બરાબર, સોર્ટિંગ કરેલું આઉટપુટ છે એ તમને મળી જશે. બરાબર, હવે એનો આપણે અલ્ગોરિધમ જોઈએ. બરાબર, અલ્ગોરિધમ આપણે કર્યું છે પહેલાં તો જે સ્મોલેસ્ટ વેલ્યુ લાર્જેસ્ટ વેલ્યુ જોઈ. બરાબર, એની સાથે આપણે સ્ટેપ 1 તો કે પેલો તો ઇનપુટ.
બરાબર એરેના ફોર્મેટમાં મેં મારો ઇનપુટ છે એ નાખ્યું. પછી મેં મારું 1 by 1 મારી વેલ્યુઝ છે બરાબર, તો કે સ્મોલેસ્ટ એન્ડ લાર્જેસ્ટ વેલ્યુ મેં જોઈ એમાં. બહુ ચોક પૂરો થઈ ગયો છે. પછી આવે છે નેક્સ્ટ થર્ડ સ્ટેપ. થર્ડ સ્ટેપમાં કર્યું શું કે મારું જે મારી ફર્સ્ટ વેલ્યુ છે એને મેં કમ્પેર કરી બધા એલિમેન્ટ્સ સાથે બરાબર. એ એલિમેન્ટ્સમાં જે સૌથી નાનામાં નાની વેલ્યુ હશે બરાબર એની સાથે એ તો શું થશે, સ્વેપિંગ પરફોર્મ કરશે બરાબર. કે ઇફ જે મારી ફર્સ્ટ વેલ્યુ કરતાં બરાબર ફોર્થ સ્ટેપ તમારું શું થશે કે જે તમે ફર્સ્ટ વેલ્યુ કમ્પેર કરો છો બરાબર એની કરતાં કોઈ તમને નાની વેલ્યુ મળે બરાબર છે, સ્મોલ એલિમેન્ટ, તો સ્વેપ કરશે. અધરવાઇઝ નોટ સ્વેપ બરાબર. આ જ રીતનું સ્ટેપ છે એ કન્ટિન્યુઅસલી વર્ક કરશે જ્યાં સુધી તમને તમારો સોર્ટેડ કરેલો એરે નહીં મળે. જો આ સ્ટેપ તમે જુઓ કે આમાં શું કર્યું મેં કે ભાઈ 11 આપણે સ્ટાર્ટ કર્યું ક્યાંથી 64 અને 11થી. એ બેમાં મેં પહેલાં સ્વેપિંગ કરી નાખ્યું. 11 વયા ગયા અને 65ની જગ્યાએ વાય વધ્યું છે વચ્ચેનો કાર્યક્રમ બરાબર. 11થી મેં સ્ટાર્ટ કર્યું. 11 પછી આગળ શું આવતું હતું 25 અને 12 બરાબર. 11 નાની છે ને પછી મોટી વેલ્યુ 25. 25 કરતાં નાની વેલ્યુ હજી અવેલેબલ છે તો બે વચ્ચે શું કર્યું, સ્વેપિંગ કરી નાખ્યું. પછી 25 અને 22 એની કરતાં નાની વેલ્યુ અવેલેબલ છે તો મેં સ્વેપિંગ કરી નાખ્યું. ઈચ સ્ટેપ અહીંયા તમારું ફોર્થ સ્ટેપ કન્ટિન્યુઅસલી વર્ક કરશે કે જ્યાં સુધી તમને તમારો સોર્ટેડ કરેલો એરે નહીં મળે ત્યાં સુધી. એટલે સ્ટેપ 4 વર્ક કરશે કન્ટિન્યુઅસલી અને આફ્ટર ડિસ્પ્લે સોર્ટેડ આઉટપુટ. હવે આ આલ્ગોરિધમ છે એ મારી રીતે મેં લખેલો છે. મને જે રીતના સમજાય છે, મારી જે સમજવાની મેથડ છે એ રીતના મેં આખો અલ્ગોરિધમ લખ. બુક્સ બધી જે અલગ અલગ રેફરન્સ બુક છે એની અંદર પણ તમે અલ્ગોરિધમ જોવા હોય તો જોઈ શકો છો. એની અંદર તમને નંબર ને એવું બધું ઘણું બધું આપેલું હોય છે. એ રીતના લખો તોય ચાલે. આ રીતનું તમારે લખવું હોય, તમને જે સહેલામાં સહેલું લાગતું હોય એ રીતના તમે સ્ટેપ્સ છે એ પરફોર્મ કરીને તમે આની અંદર અલ્ગોરિધમમાં લખી શકો. પણ એટ અ ટાઈમ જ્યારે પ્રોગ્રામિંગ કરો તમે ત્યારે આ કોન્સેપ્ટને અલ્ગોરિધમની ક્લિયર હોવા જોઈએ. એ આપણો મેઇન ટાર્ગેટ છે ડેટા સ્ટ્રક્ચરની અંદર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને કંઈ ક્વેરી કે કંઈ ક્વેશ્ચન્સ હોય તો તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.